हेलो स्टूडेंट्स, आपणे अगाउना लेक्चर नी अंदर मैं तमने पर्सनल प्रोनाउन छे ए शीखवेला अने ए पर्सनल प्रोनाउन उपर आधारित केटलीक एक्सरसाइज पण मैं तमने मोकली आपेली एनी पीडीएफ फाइल आपने मळी हशे अने ए होमवर्क पण आपे कर्यु हशे। तो तमे जे होमवर्क कर्यु ए अने आजे हुं तमने जे समजावुं छुं ए बने तमारे साथे साथे चेक करतुं जवानुं छे, बरोबर। तो त्रण टॉपिक हता विद्यार्थी मित्रों एनी अंदर के टू बी ना वर्तमान काल ना रूप वडे खाली जग्या पूरो, एवो पॉइंट हतो। पछी बीजो हतो योग्य क्रममां गोठवो, अने त्रीजो पॉइंट हतो तमारे भाषांतर एटले के जे गुजरातीमां वाक्य आप्या छे एने ट्रांसलेट इन टू इंग्लिश, बरोबर। आवी रीते बे त्रण पॉइंट तमने छे ए आपेला। हवे आपणे तो सौ प्रथम एमां टू बी ना क्रियापदना वर्तमान कालना योग्य रूप मूको, खाली जगह अहीं तमारी सामे छे, बरोबर। एमां तो सौ प्रथम टू बी ना क्रियापदना वर्तमान कालना योग्य रूपो क्या क्या, तो ए पर्सनल प्रोनाउन जयारे मैं शीखव्यू तमने त्यारे मैं तमने ए जणावेलुं के टू बी ना वर्तमान कालना रूपो छे एम, ईस अने आर, बरोबर। आ एम, ईज अने आर वडे आपणे खाली जग्याओ छे એ પૂરવાની છે, તેના માટે આપણે વન બાય વન જોતા જઈએ। તો આઈ ખાલી જગ્યા અ ટીચર, તો આઈ ની સાથે શું આવે વિદ્યાર્થી મિત્રો, આઈ એમ। જો હવે યાદ તમને પર્સનલ પ્રોનાઉન જે મેં આપ્યા એમાં મેં એવું તમને કહેલું કે આઈ એમ, વી આર, યુ આર, યુ આર, હી ઇઝ, શી ઇઝ, ઇટ ઇઝ અને ધે આર, બરોબર। હી શી ઇટ સાથે ઇઝ આવે છે, આઈ ની સાથે એમ આવે, વી યુ ધે સાથે આર આવે છે, બરોબર। તો હવે અહીંયા આપણે જોઈએ પહેલી બ્લેન્કમાં કે આઈ ખાલી જગ્યા ઓર ટીચર, તો આઈ એમ, આઈ ની સાથે શું આવશે એમ, તો ખાલી જગ્યામાં આપણે લખશું એમ, આઈ એમ અ ટીચર। યુ ખાલી જગ્યા ઓર પ્યુપિલ, તો યુ આર અ પ્યુપિલ, તમે એક વિદ્યાર્થી છો। જો યુ છે એક વચનમાં પણ આવે, બહુવચનમાં પણ આવે, પણ આપણે આર્ટિકલ ની વાત જોઈએ તો અ પ્યુપિલ કીધું છે એટલે એક વિદ્યાર્થી છે, ઘણા બધા હોય તો યુ પછી ખાલી જગ્યા પ્યુપિલ્સ, તો આર્ટિકલ એ અને એન છે એ માત્ર એક વચનમાં જ આવે છે, એના વિશેની આપણે હવે પછી ના ગ્રામર ના ટોપિક જે લઈશું એમાં ચર્ચા કરશું। હી ખાલી જગ્યા અ ડોક્ટર, તો હી ની સાથે શું આવશે, હી ઇઝ અ ડોક્ટર। પછી શી ખાલી જગ્યા અ નર્સ, તો શી ઇઝ અ નર્સ। વી ખાલી જગ્યા ફેટ, તો ફેટ, વી આર, વી ની સાથે શું આવશે આર, બરોબર। ધે આર થીન, ફેટ એટલે જાડા, થીન એટલે પાતળા, બરોબર, પીપલ એટલે વિદ્યાર્થી। પછી ધીસ ખાલી જગ્યા માય પેન, તો ધીસ ઇઝ, ધીસ ઇઝ માય પેન, ધીસ ની સાથે ઇઝ આવે। ધેટ ઇઝ યોર પેન, ધેટ ઇઝ, વાક્ય આ રીતે બનાવે, ધીસ ઇઝ, ધેટ ઇઝ, પણ વિદ્યાર્થી મિત્રો ધીસ નું બહુવચન છે, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ધીસ નું બહુવચન થાય છે ધીસ, અને ધેટ નું બહુવચન થાય છે શું થાય છે ધોસ, બરાબર। તો જ્યારે ધીસ અને ધોસ બહુવચન જેવા થાય એટલે તરત ધીસ આર બાયસિકલ્સ, બરાબર। તો એમ સીધું ત્યાં ધીસ કરો એટલે ત્યાં પછી ઇઝ નો આવે, ત્યાં આર આવે, કારણ કે ધીસ નું બહુવચન ધીસ છે, ધેટ નું બહુવચન ધોસ છે, બરોબર। એટલે એ સમયે ત્યાં પછી ઇઝ નહીં પણ આર મૂકવામાં આવે છે, ખાસ ધ્યાન રાખજો। ધીસ ઇઝ, અહીંયા ધીસ છે, ધીસ ઇઝ અ બુક, ઇટ ઇઝ યોર બુક, અહીંયા આપણે મૂકશું ઇઝ, ઇટ ઇઝ યોર બુક, પહેલી તમારી બુક છે, બરોબર। તો આ રીતે ટુ બી ના ક્રિયાપદના વર્તમાન કાળના યોગ્ય રૂપ વડે આપણે આ ખાલી જગ્યા પૂરી, મેં તમને ક્વેશ્ચન ઓલરેડી મોકલી આપેલ છે, આની નોંધ પણ તમારે ઇંગ્લિશની ફેરબુકની અંદર
करती जवानी छे, बराबर। पछी योग्य क्रम मां गोठवो, पछी नो क्वेश्चन एम छे, तो जे सेंटेंस छे आपने ये आंडावला आप्या छे एने आपणे योग्य क्रम मां गोठवाना छे। वाक्य बेग ऑफ हिज इज, तो हवे वाक्य आपणे व्यवस्थित बनाववुं होय, बराबर। तो केवी रीते बनावानुं, तो शुरुआत क्यांथी, देश थी। जो देश नो टी कैपिटल छे, वाक्य नी शुरुआत नो पहेलो लेटर हमेशा कैपिटल आवे, बराबर। तो दिस, दिस वाक्य रचना बनाव, तो दिस इज, दिस पर नो आवे, दिस इज, पछी अ बेग, दिस इज अ बेग, आ एक बेग छे, बराबर। तो दिस इज अ बेग, आ रीते वाक्य रचना आपणे बनावानी छे। एनी पछी जो करता, शी अ गर्ल, शी अ इज, तो शी करता सौ प्रथम आवे, एनी पछी क्रियापद आवे, शी इज, बराबर। पछी अ, शी इज अ गर्ल, तेनी एक छोकरी छे। तो आ रीते આડાવળા આપ્યા છે એને ગોઠવી અને વ્યવસ્થિત સેન્ટેન્સ આપણે બનાવવાનું છે। માય ધીસ બોલ ઇઝ, તો શરૂઆત ધીસ થી કરશું, ધીસ ની અરે ઇઝ આવે એ તમને ખ્યાલ આવી ગયો છે। ધીસ ઇઝ માય, પછી બોલ, બી એ એલ એલ, તો ધીસ ઇઝ માય બોલ। એની પછી M fat I, बराबर। तो सब प्रथम I, पची M, अने fat, I am fat, dog my is it, बराबर। तो ये आपने बनाये, तो केवी रीते सब प्रथम शू आवशे, it, तो it, पची is, my, अने dog, it is my dog, बराबर। જો સૌ પ્રથમ વિડીયોમાં જયારે હું લખતો હોઉં ત્યારે તમારે પહેલા ધ્યાનપૂર્વક એને સમજી લેવાનું, જોઈ લેવાનું, અને પછી તમારે ભલે ફરી વખત વિડીયો જોવો પડે આન્સર લખવા માટે, ત્યારે ફરી વખત જોઈ અને પછી જવાબો તમારે લખવા। તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોયું ટુ બી ના ક્રિયાપદના વર્તમાન કાળના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યા પૂરી, અને આડાવળા જે શબ્દો સેન્ટેન્સ માં આપ્યા હોય એને એ શબ્દોની વર્ડ્સ ને યોગ્ય ગોઠવી અને વ્યવસ્થિત સેન્ટેન્સ છે બનાવતા આપણે શીખ્યા, બરાબર વિદ્યાર્થી મિત્રો। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ અંગ્રેજીમાં ભાષાંતર કરો। જો મેં તમને જે એક્સરસાઇઝ મોકલેલી એની અંદર અંગ્રેજીમાં ભાષાંતર કરો એવા 12 વાક્યો છે, એ પણ તમને સાથે આપેલા હતા, એ હવે આપણે જોઈએ છે। જે વાક્યો બારે બાર તમારી સામે છે એને ગુજરાતીમાં આપ્યા છે વાક્યો, એને તમારે ઇંગ્લિશમાં કન્વર્ટ કરવાના છે, બરોબર। તો ગુજરાતીમાં લખ્યું છે અને ઇંગ્લિશમાં આપણે લખવાનું છે, કેવી રીતે લખવું એ ધ્યાનપૂર્વક જોતા જાઓ। હું શાંતિભાઈ છું, બરોબર। તો જો હું ઇંગ્લિશ શું થાય, આઈ, શાંતિભાઈ, છું એટલે એમ, તો આઈ શાંતિભાઈ એમ। હવે એ વાક્યને આપણે વ્યવસ્થિત ગોઠવીએ તો કર્તા ક્રિયાપદને પછી નામ એ રીતે મૂકવાનું હોય, બરોબર। આઈ શાંતિભાઈ એમ ન આવે, આઈ એમ શાંતિભાઈ, બરોબર। તો એ વાક્ય આપણે આ રીતે બનાવશું, આઈ એમ શાંતિભાઈ, જો બની ગયું એક વાક્ય, આઈ એમ શાંતિભાઈ। પછી હું શિક્ષક છું, તો તમને ખ્યાલ છે શિક્ષક નું ઇંગ્લિશ શું થાય, ટીચર, તો આઈ એમ અ ટીચર, આઈ એમ અ ટીચર, તો હું શિક્ષક છું। તું રમેશ છે, તું વિદ્યાર્થી છે, બરોબર। તો તું રમેશ છે, યુ આર રમેશ, યુ આર રમેશ, તું વિદ્યાર્થી છો, તો યુ આર એક જ વિદ્યાર્થી છે, યુ આર અ પ્યુપિલ અથવા સ્ટુડન્ટ, બરોબર, યુ આર અ સ્ટુડન્ટ, યુ આર અ પ્યુપિલ,
પીપલ શબ્દ આગળ આવ્યો એટલે મેં પાછો એનો ઉપયોગ અહીંયા કર્યો છે. તમે રામજીભાઈ છો તો તમે એટલે યુ આ યુ આ. વિદ્યાર્થી મિત્રો, નામની પૂર્વે કોઈ દિવસ આર્ટિકલ લાગતો નથી. યુ આર અ રામજીભાઈ, યુ આર અ રમેશ એમ કોઈ દિવસ ન આવે, બરોબર. નામની આગળ ક્યારેય આર્ટિકલ લાગતો નથી, આ ખાસ ધ્યાન રાખજો. યુ આર રામજીભાઈ, તમે ખેડૂત છો. યુ આર અ ફાર્મર, કારણ કે એકલા રામજીભાઈ વિશેની જ વાત છે, બરોબર. એટલે રામજીભાઈ એકલાની વાત છે એટલે યુ આર અ ફાર્મર. પછી તે કાનજીભાઈ છે, તે દરજી છે. તો હી, જો કાનજીભાઈ એટલે એ પુરુષ છે એટલે એના માટે શેનો ઉપયોગ કરશું? હી ઇઝ કાનજીભાઈ, તે દરજી છે. તો હી ઇઝ અ ટેલર, બરોબર. તે કાનજીભાઈ છે, તે દરજી છે. હી ઇઝ અ ટેલર. તે શારદાબહેન છે. તો શારદાબહેન માટે આપણે શું વાપરશું? શી, બરાબર. છોકરો હોય તો હી, છોકરી હોય તો શી. જો ગુજરાતીમાં તો તે અથવા તેણી એમ પણ કરી શકીએ. શી ઇઝ શારદા બહેન, તે પરિચારિકા છે. તો શી ઇઝ અ નર્સ, પરિચારિકા એટલે કે નર્સ. આ ભમરડો છે. તો આ એટલે ધીસ ઇઝ અ ટોપ, ટીઓપી ટોપ એટલે ભમરડો. તે મારો ભમરડો છે. તો ઇટ ઇઝ મારો એટલે કે માય, ઇટ ઇઝ માય ટોપ, બરાબર. પેલી ઢીંગલી છે, પેલી નું ઇંગ્લિશ ધેટ, ધેટ ઇઝ અ ડોગ, તે મારી ઢીંગલી છે. તો ઇટ ઇઝ માય ડોગ, તે મારી ઢીંગલી છે એટલે ઇટ ઇઝ માય ડોગ, બરાબર. અમે ઊંચા છીએ તો વી ની સાથે શું, અમે નું ઇંગ્લિશ શું થશે? વી, વી ની આરે શું આવે? એમ ઇઝ આર માંથી શું બીના રૂપો? આર. વી આર ટોપ, આમાં અ ટોલ નહીં આવે. વી આર ટોપ, તમે ઠીંગણા છો. તો યુ આર શોર્ટ, બરોબર. આ મારો કૂતરો છે. તો ધીસ ઇઝ માય ડોગ, પહેલો તમારો કૂતરો છે. તો પહેલા ધેટ, ધેટ ઇઝ તમારો એટલે યોર ડોગ, બરોબર. આ પણ ખાસ સાથે સાથે આપણે નોટ ડાઉન છે એ કરતું જવાનું છે, બરોબર. માય, યોર, આ બધું પણ ખાસ નોંધ કરતી જવાની છે સાથે સાથે. અત્યારે આ એક્સરસાઇઝ મેં તમને આપી છે વચ્ચે, એટલે આ પોઈન્ટ મેં સાથે લઈ લીધો છે. પહેલો મારો, મારો કૂતરો સફેદ છે. તો માય ડોગ, માય ડોગ ઇઝ વ્હાઇટ, મારો કૂતરો સફેદ છે એટલે માય ડોગ ઇઝ વ્હાઇટ, તમારો કૂતરો કાળો છે. તો યોર ડોગ ઇઝ બ્લેક, બરાબર. માય ડોગ ઇઝ વ્હાઇટ, યોર ડોગ ઇઝ બ્લેક. તું મારો ભાઈ છે. તો યુ આર માય બ્રધર, ભાઈ નું ઇંગ્લિશ શું થાય? બ્રધર. હું તારી બહેન છું. આઈ એમ તારી એટલે યોર સિસ્ટર,
आई एम योर सिस्टर, बराबर। आ पतंग छे, तो आ पतंग छे। दिस इज अ काइट, ते सफेद छे। तो इट इज व्हाइट, सफेद એટલે व्हाइट, बराबर। तो विद्यार्थी मित्रों ख्याल आयो, आज आपणे શું શીખ્યા? આ ત્રણ પોઈન્ટ છે એ આપણે શીખ્યા, ટુબી ના રૂપો ખાલી જગ્યામાં મુકતા શીખ્યા, પછી આડાવાળા સેન્ટેન્સ હોય વર્ડ્સ માં એને વ્યવસ્થિત ગોઠવી નવા સેન્ટેન્સ બનાવતા શીખ્યા, અંગ્રેજીની અંદર ભાષાંતર કરતા પણ આપણે શીખ્યા, બરોબર। તો આ બધા જે એક્સરસાઇઝ મેં તમને મોકલાવી હતી આ બધું નોટ ડાઉન છે, એ તમારે કરી લેવાનું છે, બરોબર। અને इंग्लिश की फेरबुक अंदर आ बधुं लखी लेजो। थैंक यू, गुड बाय, टेक केर, सी यू।